હાલો, જય માતાજી. મારું ગામ ચિરોડા, ગુણવંતસિંહ રવુભા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. હું એક કવિતા ગાવા માગું છું કે આજથી 150 વર્ષ પહેલાંની કવિતા છે. તે ગામડામાં નિશાળો નહોતી, શાળામાં ભણાવતા. તેદુની મારી પાસે એક કવિતા છે શિક્ષકોની. સરસ્વતી સરસ્વતી તું મારી માં, ઘેર પટોળા ઘેવર ખાય, સુટી મોટી વિદ્યા દે, થાળ ભરી સગ મોતી દે, મોતીના તો અહીંયા મિયા, થાળ વસે ખોદાયા કુવા, ખોદતા ખોદતા નીકળ્યું ઝાડ, ભલે પધાર્યા શ્રી ગમ્મત ગામ, ઉત્સય સબરે સબરમતી, સબરમતીના ઊંચા રેલા, સાંજ પડે સગમોતી શેલા, નિશાળ્યા છે 300 હાથ, એક નિશાળ્યો ખોટો, મહેતાજી માર્યો સોટો, સોટલી લાગે સમ સમ, વિદ્યા આવે રમ જમ, ખેરો ખાટલે વિદ્યા પાટલે, સીસમ સોપારી વિદ્યા વેપારી, ભણે ગણે તે દરવાજા, ન ભણે તે ધક્કા ખાય, તે માટે તમ ભણ્યો સૌ, રોટલા ખાશે કોની વહુ, મહેતાજીની ઘોડી, એક પગે હાલે ચાલે, પતાળમાંથી પાણી કાઢે, એ પાણીને શું કરીએ, મા બાપના હાથ પગ ઝડપી જાય, મહેતાજી સલામ છે, હાજરી વખત જાય છે, ભોજન ટાઢા થાય છે, માતા ઘરે વાટતો હોય છે. મારી કવિતા સાંભળવાથી બહુ બહુ આભાર.